સ્વાગત છે આપનું અમારી વિશેષ રજૂઆતમાં. હું છું રાબિયા સાલે. મિત્રો, નશકોરાને છે ને આપણે મસ્તીમાં લેતા હોય છે. વર્ષોથી લોકોમાં એક ખોટી માન્યતા છે કે નશકોરા બોલાવવા એ એક સારી ઊંઘની નિશાની છે. જો કે રોજ રાતે નશકોરા બોલાવવા એ એક ગંભીર બીમારીના લક્ષણ છે જે આજના યુગમાં કોઈને ખબર જ ના હોય. નશકોરા બોલાવવાથી આપણા શરીરને શું આડઅસર થાય છે, નશકોરા બોલાવવાથી કેટલીક બીમારીઓનો શિકાર થવાય છે અને એનો ઈલાજ શું છે, આ તમામની સાચી અને સચોટ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે સુરત સ્થિત ઉધના દરવાજા ખાતે આવેલી ENT હોસ્પિટલ અને ખાસ રાંદેર રોડ પર આવેલી શ્રી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર સંદીપ પટેલ. ડોક્ટર સંદીપ પટેલ 10 વર્ષનો અનુભવ ધરાવે છે. માત્ર સુરત જ નહીં પરંતુ ગુજરાતભરમાં સુરત સહિત એમણે 200 થી વધારે સર્જરીઓ કરી છે. એટલે એમ કહી શકાય કે આ સફળ સર્જરીઓ પાછળ 10 વર્ષ એમણે આપ્યા છે. તો આપણી સાથે સુરત સ્થિત જોડાયા છે ડોક્ટર સંદીપ પટેલ. ડોક્ટર સંદીપ પટેલ, સ્વાગત છે આપનો સંદેશ ન્યૂઝમાં. સામાન્ય નશકોરા તો બધા જ બોલાવતા હોય, તો પછી એ ગંભીર કઈ રીતે થઈ શકે છે? કેટલા ગંભીર થાય જેના માટે આ હાર્ટ એટેક છે કે પછી શ્વાસ અટકવું, પરસેવો થવો, ઘણી બધી આ જે લક્ષણો જે છે એ સામે આવતા હોય છે પણ કોઈને ખ્યાલ નહીં જ આવતો હોય કે આ લક્ષણો શેના છે. હું એ જ કહેવા માંગુ કે જે પેશન્ટ નશકોરા બોલતા હોય બધાને સિરિયસ લેવા જરૂર નથી. સિરિયસલી એને જ લેવાનું છે. સિમ્પલ તમને કહો, તમે સવારે ઉઠો ફ્રેશ નથી ફીલ કરતા, તમે દિવસે ઘેન ચડે છે, કામ કરવામાં આળસ આવે છે, તમે ગાડી ચલાવતા હોય ગાડી ચલાવતી વખતે તમને ઝોકા આવી જાય છે, પછી તમને રાત્રે ઊંઘ, તમે સુવા જાઓ ને તો તમને ઊંઘ આવતા 2 મિનિટમાં ઊંઘ આવી જાય, તરત જ ઊંઘ આવી જાય. નશકોરા બોલતા પેશન્ટને ઊંઘ તરત આવી જાય, પણ એકચ્યુઅલી ઊંઘ આવી જાય છે બીકોઝ મગજ આખી રાતે સૂતું નથી, આખો દિવસ પાસે કામ કર્યું તો જ્યારે મોકો મળશે સૂઈ જશે. ઇનફેક્ટ જે નશકોરા બોલતા હોય ને એ દિવસના દરમિયાન તમે એક રૂમમાં મૂકી દો, તમે જતા રહો બહાર સૂઈ જશે બીકોઝ એના મગજને જ્યારે મોકો મળશે સૂઈ જશે. ઊંઘ તરત આવી જવી એ બી એક સારી વસ્તુ નથી નશકોરા બોલતા પેશન્ટને. પછી રાત્રે ઉઠી જવું પડે છે, પરસેવા થઈ જાય છે ઊંઘમાં, શું કહેવાય, રૂંધાય છે. તો પછી અને બીજું તમને લાગે કે તમે 2-3 વાર તમને લાગે કે મને એટેક જેવું આવ્યું છે, તો એવા લોકોને ચેતી જવું પડે અને ડૉક્ટરને બતાવી નિદાન કરી દો તો તમે વહેલી તકે એનાથી બહાર આવી શકો છો. તમારી પાસે તો ઘણા બધા દર્દીઓ આમ આવતા બી હશે જેને જ્યારે ખબર પડતી હોય કે જેમ તાત્કાલિક જેને લાગે કે ડૉક્ટરની સારવારને સલાહ હવે જે છે એનું નિદાન જે છે કરાવી લેવું ખૂબ જ જરૂરી છે. તો એવા દર્દીઓ માટે તમે શું સાવચેતી રાખવા માટે કહેશો? કેમ કે દરેક વ્યક્તિ નહીં આવે, કોઈ વ્યક્તિ જ આવતા હશે, તો જે લોકો નથી આવતા, જે લોકોએ ખરેખર જાણવાની જરૂર છે, એમને શું સાવચેતી રાખવા માટે કહી શકાય? જો સાવચેતીમાં એવું છે કે નશકોરા અને ઓબેસિટી, જાડાપન એક સાયકલ છે. એક વસ્તુ હજુ તમને કહું, લોકોને ખ્યાલ નહીં હશે પણ નશકોરા જેને બોલતા હોય ને વધારે પડતા, એ લોકોને ભૂખ બહુ લાગે. એ જ્યારે બી જમીન ઊભા થયા તો બી ખાઈ લેશે કંઈ, બીકોઝ એમનું મગજ આખી રાત કામ કર્યું છે અને મગજને આપણે ગ્લુકોઝ જોઈએ. તો મગજે જે કામ કર્યું છે ગ્લુકોઝ લેવા માટે મગજ શું કરશે, આખી મતલબ જ્યારે મોકો મળશે તમે ખાઈ લેશો એટલે વજન વધશે તો અહીંયા બધું માંસપેશી ઢીલી હજી પડશે, હજી નશકોરા વધારે બોલશે, તમે વધારે ખાશો, વધારે વજન વધશે અને આખી એક સાયકલ જ ચાલ્યા કરે છે. એટલે નશકોરા બોલતા પેશન્ટને ભૂખ બહુ લાગે છે. પછી સાવચેતીમાં કે સાધારણ નશકોરા, વધારે પડતા નશકોરા ના હોય તો યોગાથી ફરક પડે છે. નોર્મલ આપણા શ્વાસન ક્રિયાના યોગાથી ફરક પડે છે સાધારણ નશકોરા, પણ એકવાર જો તમારા બીજા સ્ટેજની ઉપર જતા રહ્યા તો એ બી કામ નથી લાગતું આપણને. કેવી રીતે? બીકોઝ અમુક પેશન્ટ મારી પાસે આવે કે સાહેબ અમે તો જીમ કરીએ છીએ, હું તો જીમ કરું તો મને નશકોરા બોલે. તો એ જ કહેવા માંગુ કે જીમ માણસ કરે, માણસ દોડે છે પેલા પર, તો દોડ્યા પછી શું થાય છે કે થોડું એને શ્વાસ ચડે છે તો ભરાઈ જાય છે, કન્ટિન્યુઅસ નથી શ્વાસ ચડતો. હું તમને એક વસ્તુ કહું, એક મજૂર જે છે જે 10 માળ બોરી લઈને ચડે છે અને ઉતરે છે, તે શું કરે, કન્ટિન્યુઅસ હાફે છે, કન્ટિન્યુઅસ હાફે અને 6 મિનિટ સુધી હાફશે તો ફરક પડશે. તમે જીમ જાઓ તમે શું કરો, તમે દોડો, આ થોડું બી હાફે ઉભા રહી જાઓ, કેમ કે તમારાથી હફાય જ નહીં, તમે પોસિબલ નથી કરી શકો. એટલે તમે મજૂર જેવું કામ કરો તો કદાચ તમને નશકોરા મળી શકે છે. ખ્યાલ આવે? જે આજની જે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, જે લાઈફસ્ટાઈલ જે આજથી થયું છે, આઈ ડોન્ટ થિંક એટલો પોસિબલ છે. એટલે હું કહું છું યોગા કરો, થોડી બોડી પર ધ્યાન આપો તો નશકોરા ઓછા બોલશે. પણ તો બી એવું નથી કહેતો કે કર્યા પછી નશકોરા મળી જ જશે. એટલે તમે બધું ટ્રાય કરો, યોગાને બધું કરો, તમારી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરો, પછી બી નશકોરા બોલતા હોય તો ડૉક્ટર પાસે આવો, નિદાન કરાવો, ઇલાજ કરાવો તો તમે આ બીમારીથી બહાર આવી શકો છો.
સૌથી મહત્વની વાત આપના એમાંથી એટલું જ કહીશ કે ખરેખર જો આ લક્ષણ જણાય તો તાત્કાલિક ડોક્ટર પાસે જવું. તો ત્યારે ડોક્ટર પાસે ગયા પછી કઈ રીતનું દર્દી ડોક્ટરની સામે આ રીતે વાત કરી શકે? કે ઘણા લોકોને આ નસકોરા બોલતા શરમ આવતી હોય છે. હું તમને કહું ને, બહુ બધા લોકો એવું કે, હું બી પેશન્ટને કહું કે તમે મારી પાસે આવ્યા બરાબર, હવે મને તમે આવીને મળી તો ગયા, પણ જ્યારે એ પેશન્ટ ઘરે જાય છે ને કે એના ફ્રેન્ડ સર્કલમાં જાય છે ને કહે છે કે આજે હું બતાવું કે નસકોરા માટે, તો બધા ફ્રેન્ડ હસશે એના પર કે ગાંડો થયો છે, નસકોરા માટે ડોક્ટર પાસે જવાનું હોય. જો મને બોલે છે, આખું મારું કુટુંબ બોલે છે, તો હું એ લોકોને એક જ વસ્તુ કહું કે તમને કોઈ રીતે મજાક ઉડાવે કે કોઈ રીતે સામે જાઓ, તમે એક જ સવાલ કરવાના, તમે જવાબ આપો કે આજે એટેક છે, આજે લખવો છે, આજે માણસ રાતના એક્સપાયર થઈ જાય, રાતના જ કેમ થાય છે, દિવસે કેમ નહીં થતા? તમે કમ્પેર કરશો તો 80% રાતના, 20% દિવસના હશે એટેક વાળા પેશન્ટ. તેનું કારણ નસકોરા છે. એટલે હું તમને કહેવા માંગુ છું કે આ તમે સમજો, ખાલી આવાજ નથી કે આ મસ્તીમાં લેવા જેવી બીમારી નથી. સામાન્ય બધા નસકોરા હોય તો નસકોરા મટે છે. નસકોરા મટ્યા પછી જે લોકોને મટ્યા છે એમની લાઈફસ્ટાઈલ જો, એમની લાઈફ આખી ચેન્જ થઈ ગઈ છે. કેમ કે હવે મારી પાસે એક પેશન્ટ એવું બી હતું કે સાહેબ મારો ધંધો 10 ગણો વધી ગયો છે. તો મેં કેવી રીતે કે સાહેબ હવે આખો દિવસ દોડું છું, મને વાંધો નથી આવતો. પહેલા મને એટલી આળસ આવતી હું જતો જ નથી, આવું છું, કરું છું. એટલે પેશન્ટ એવું બી કહે છે કે મારો ધંધો 10 ગણો વધી ગયો. રિયલ એસ્ટેટનું કામ હતું, એકદમ સારું કે હવે મને મતલબ હી ઇઝ વેરી હેપી વિથ દેટ. એનું ઓપરેશન કર્યા આજે મારે 5 વર્ષ થઈ ગયા છે. તો હું એ જ કહેવા માંગુ છું કે નસકોરા લાગે ખાલી આવાજ છે, પણ એની પાછળ બહુ મોટો સ્વરૂપ છે. જે તમે સમજશો તો બચી શકશો, નહીં તો પછી એક ને તમે રાતો ગુજરી જશો નસકોરાને લીધે. ખરેખર સાવચેતી રાખવાની તો જરૂર છે. પણ એક વસ્તુ હજી જાણવા માંગીશ, મોસ્ટ ઓફ પીપલ એવું માનતા હોય કે ભાઈ બહુ ઝાડા છીએ, સપોઝ હું મને લઈ લઉં તો ભાઈ આ બહુ વધારે છે, મારું બહુ ફેટી છું, તો મને જ નસકોરા થઈ શકે, એવું નથી ને? ના ના, એવું નથી. મારી પાસે એકદમ પતલા પેશન્ટ બી છે, એકદમ જાડા પેશન્ટ. એમાં મેઇન હોય કે આના કરતા, બહારના જાડા કરતા અંદરની જે આપણું સ્ટ્રક્ચર છે, ખાસ કરીને જીભમાં જે ફેટ ડિપોઝિશન કે મસલ રિલેક્સ કે પછી તાળવું, એ જે વધારે પડતું જાડું હોય ને તો જ એ નસકોરા બોલી શકશે. બધા જાડા પેશન્ટ નસકોરા નથી બોલતા, પણ હા એ છે કે મેક્સિમમ જાડા પેશન્ટ નસકોરા બોલે છે. આઈ કેન સે કે 100% જાડા પેશન્ટ હોય તો 60% નસકોરા બોલતા, 40% નથી બોલતા, પણ 60% તો છે જ. પણ જાડા એક સાયકલ જેવું છે, સાયકલ ચાલ્યા જ કરતી હોય નસકોરા અને જાડા પરની. અને લોકો એવું બી કહે છે કે અમે વેટ રિડક્શન કહીને આવીએ, પણ નથી થતું વેટ રિડક્શન. કેમ નહીં થતું? બીકોઝ એમની ઊંઘ જ પૂરી નહીં થતી. તો માણસ એફર્ટ કઈ રીતે કરવાનું? એ તો સુઈ જાય છે કે હું તો સુઈ જાઉં છું, પણ એ દિવસે એ કોઈ બી કસરત કે કંઈ કરવા લાયક રહેતો જ નથી, બીકોઝ એનું મગજ સૂતું જ નથી. એટલે આખો દિવસ આળસ લાગે છે. લોકો બહુ ટ્રાય કરી ચૂકેલા. મારી પાસે કહું કે આવેલ એક પેશન્ટ 3 વર્ષ પહેલા આવેલો કે સાહેબ વેટ રિડ્યુસ કરીને આવ્યો. 3 વર્ષ પછી મશીન સીપેપ મશીન સાથે આવ્યો કે સાહેબ હવે આ છોડાવો મને. ખ્યાલ? કેમ કે વેટ રિડક્શન નથી થતું, બીકોઝ એના માટે બહુ મહેનત કરી કે મજૂર જેવું કામ કરો. મેં કીધું ને 6 મહિના તમે એક વજન લઈને 10 માળ તમારે ચોડો, 10 માં ઉતરો થાય, પોસિબલ છે તમારાથી? તો એ જ હું કહેવા માંગુ છું કે એટલું સિમ્પલ નથી વેટ રિડ્યુસ કરવું, ખાસ કરીને જે નસકોરા બોલાવતો હોય. બીકોઝ નસકોરા પાછળ મગજ જે છે આખી રાત જાગે છે, એને ઊંઘ પૂરી નથી થતી, તો એ તમને મહેનત કરવા માટે પ્રેરણા જ નહીં આપશે. ઊંઘની આપણે વાત કરી છે ને, તો મોસ્ટ ઓફ પીપલ ડોક્ટર એવું પણ માનતા હોય, પહેલાના જમાનામાં જો આપણે માન્યતા કહીએ તો તદ્દન ખોટી માન્યતા છે, જો કે નસકોરા બોલાવવું એ એક સારી ઊંઘની નિશાની છે. જો કે આવું કશું હોતું નથી, કારણ કે જે લક્ષણો અને જે ડિસીઝ તમે બતાવ્યા છે, તો એને લઈને આ માન્યતાની ઉપર આપણે શું કહી શકીએ? જો તમને કહું ને, ઊંઘ મેં નસકોરા જરા બોલતા સાધારણ નસકોરા, તો એ ઊંઘમાં કઈ જ વાંધો, એ ઊંઘ એકદમ સારી ઊંઘ છે. પણ સામાન્ય કરતા નસકોરા, વારંવાર કહું છું, સામાન્ય કરતા વધારે નસકોરા જેમાં ઘેન ચડે, ખાસ કરીને દિવસે આળસ આવે, એ નસકોરા તમને બોલતા હોય તો તમારી ઊંઘ સારી નથી. તમારે એ સમજી લેવું. એટલે અવાજ આવતો હોય જોરમાં, અવાજ આવતો હોય જોરમાં, બાજુ રૂમથી અવાજ જતો હોય છે, રોજ વાઈફ જોડે કંકાસ થતો હોય છે, કે ફ્રેન્ડ્સ લોકો બોલતા હોય છે, તો એ નસકોરા ડેન્જરસ છે. આ ડેન્જરસ જે કહી શકાય છે, તો આ બીમારીથી બચવા માટે લોકોને તમે સાવચેતી રાખવા માટે શું કહેશો? ખરેખર આનાથી સાવચેતી રાખવાની જરૂર છે. સાવચેતી મેં કીધું ને કે સાવચેતીમાં એવું છે કે પહેલા તો તમારે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરો, તમારું ડાયટ બધું મેન્ટેન કરો, તમારા બોડી પ્રત્યે તમે થોડી મહેનત કરો તાકી તમારા બોડીના મસલ્સ એકદમ એક્ટિવ રહે. યોગા કરો, એનાથી ફરક પડશે. અને જો બી એનાથી બી નહીં ફરક પડે તો તમે જરાક નસકોરા બોલતા હોય તો તમે વધારે હોય નસકોરા, ડોક્ટર પાસે નિદાન લો.
ડૉક્ટર, આજના યુગમાં આપણે જોઈએ કે મોસ્ટ ઓફ લોકો આલ્કોહોલ લેતા હોય કે પછી ઊંઘ નહીં આવતી હોય સ્ટ્રેસના લીધે તો ઊંઘની દવા પણ લેતા હોય ને જે એક આદત બની જતી હોય છે. તો આ જે વસ્તુઓ છે એ નસકોરાની ઉપર કેટલોક અસર કરી શકે ને ખરેખર એનો અસર થાય, કોઈ ઇફેક્ટ થાય ખરી? ઇનફેક્ટ આ જે બધી વસ્તુ નસકોરાને 4 ગણી વધારે દેતી હોય છે. કઈ રીતે? મેં તમને પહેલા સ્ટાર્ટિંગમાં કીધું કે નસકોરા કઈ રીતે બોલાવે આપણને, હાર્ટ રૂંધાય છે, હાર્ટ મગજને કે રસ્તો ખોલો. હવે મગજ જે છે તે નસકોરા બોલાવે. આલ્કોહોલ શું કરે, ઊંઘની ગોળી શું કરે, મગજને શાંત કરી દે. મગજ શાંત થઈ ગયું તો શું થાય, હાથ જ્યારે રૂંધાય રાતના તે મગજને કહે કે રસ્તો ખોલ, પણ મગજ તો બિચારું ટૂન છે, જે સૂઈ ગયું છે, તો જલ્દી રિસ્પોન્સ નથી કરતું. તો એ દરમિયાન નસકોરાનો અવાજ 4 ગણા વધી જતો હોય છે. અને અગર તમને નસકોરા વધારે પડતા હોય તો તમને એટેક કે કંઈ બી હોઈ શકે રાતના. એટલે જેને નસકોરા વધારે પડતા બોલતા હોય એ લોકો તો આલ્કોહોલ લેવા જ નહીં જોઈએ. આલ્કોહોલ લેશો કે ડ્રગ્સ લેશો તો એ રાત તમારા માટે ડેન્જરસ હોઈ શકે છે. એટલે નસકોરા ખાલી આવાજ તો મેં તમને કીધું, પણ જો મગજ સુધી અફેક્ટ કરે છે, જે બી વસ્તુ મગજને અફેક્ટ કરે છે, ડ્રગ્સ હોય, આલ્કોહોલ હોય કે પછી શું કહેવાય આપણે ઊંઘની ગોળી હોય, કશું બી હોય, એ તમારા નસકોરાને 4 ગણા વધારશે. નસકોરા વધશે તો કોઈક વાર એવું થાય કે આ રસ્તો નહીં ખુલી શક્યો તો એટેક બી આવી શકશે. એટલે નસકોરાવાળા પેશન્ટોને, માણસોને ક્યારેય બી આલ્કોહોલ ને આ ઊંઘની ગોળીથી દૂર જ રહેવું, નહીં તો નસકોરા વધશે ને એ રાત તમારો ડેન્જરસ થઈ. એટલે ખરેખર લોકોએ ચેતી જવાની જરૂર છે નસકોરાની જેવી જે બીમારીઓ છે એ જાણવા પછી. ડૉક્ટર સંદીપ પટેલ, આપ અમારી સાથે જોડાયા. અમારા દર્શક મિત્રોને આ બીમારીથી લોકોને તમે માહિતગાર કર્યા અને સાચી અને સચોટ જે માહિતી આપી, એનું જે નિદાન ને દરેક વસ્તુ માટે જે તમે જાણકારી આપી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હાલ અમારી રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. ત્યારે મને આપો રજા. વધુ ન્યૂઝ અને અપડેટ માટે જોતા રહો સંદેશ ન્યૂઝ, આપની સાથે, સત્યની સાથે.